મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં। તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ કડિયા ધ્રોહમાં। તો આ મારા મિત્ર છે ચંદુલાલ, એની સાથે આપણે અહીંયા ફરીશું અને વિડીયો બનાવશું અહીંનું વ્લોગ। તો જોતા રહીજો આગળ। બહુ સારું લોકેશન છે અહીંનું, ચારે બાજુ બહુ સારી જગ્યા છે જોવા માટે અને ફરવા માટે। દેશ વિદેશથી માણસો અહીં આવે છે જોવા। તો બને રહો અમારા વિડીયોમાં। તો મિત્રો, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે હું ઊભો છું અહીં નદીના કિનારે। આ કિનારો છે નદીનો। તો મિત્રો, આ છે મોટી એક નદી અને નદીમાં આવેલ છે કડિયા ધ્રોહ, જે જગ્યા આપને બતાવશું એનાથી પહેલાં આ જોઈ લો દ્રશ્ય। આ અહીં થોડો છાંયડો બનાવવામાં આવ્યો છે અને આ બાજુ એક હોટલ પણ બનાવવામાં આવી છે। બે હોટલો છે મિત્રો। અહીં ચા પાણી નાસ્તો બધું મળે છે, પરંતુ એનો પહેલાં ભાવ તમે પૂછા કરીને પછી ચાય નાસ્તો કરજો, કારણ કે થોડોક ભાવમાં વધારો હોઈ શકે છે। તો મિત્રો, કુદરતી દ્રશ્ય છે આ કિનારાનો દ્રશ્ય છે અને આપણે આ નદીની અંદર પહોંચી આવ્યા છીએ મિત્રો। તો નદીના અંદરની જે પથ્થર આપ જોઈ શકો છો મિત્રો। તો આ કુદરતની બનાવટ છે મિત્રો, ને જે કુદરત પ્રેમી હોય, જે નેચર જેને પસંદ હોય એના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે મિત્રો। આ એક એક પથ્થર જોઈ શકો છો આપ કેવા છે, કાંઈક ને કાંઈક દ્રશ્ય બતાવી રહ્યા છે। એક એક પથ્થરમાં આપને એવું લાગે છે કે આ કોઈક વસ્તુ કાંઈક છે એવું લાગે છે। તો આ કુદરતની બનાવટ છે મિત્રો। જે પાણીનો જે બહાવ છે પુલ, એ પાણીના બહાવમાં બધા આ પથ્થરો જેને પ્રાકૃતિક રીતે કોઈ બનાવટ બની ગયા છે અને જોવામાં બહુ સુંદર લાગે છે, રૂપાળા લાગે છે। અને મિત્રો, તમને અગર ફોટો પડાવવાના શોખીન છો તો આ જગ્યા બહુ સારી છે એના માટે પણ। તો તમે અહીં ફોટો પડાવીને થાકી જશો, પરંતુ જગ્યાઓ કમ નહીં પડે, કારણ કે બહુ સારી જગ્યા છે। અહીંયા જુઓ તો આપ જે કેટલા લોકેશન પડ્યા છે કે તમે એક દિવસ તો શું પણ લગભગ 8-15 દિવસ આપ લગાતાર ફોટા ખીંચાવતા રહેશો તોય જગ્યા ઓછી નહીં પડે। ઘણા લોકેશન છે પહાડના એવા મજેદાર જોવા જેવા કે જોતા જ રહેશો બસ। તો મિત્રો, આ જગ્યા ઉપર તમે બહારથી કદાચ આવો છો તો ભુજથી આવવું પડશે। ભુજથી લગભગ 25 કિલોમીટર થાય છે, 25 કિલોમીટરનું અંતર છે મિત્રો। તો અહીં આવ્યા બાદ જે કાચો રસ્તો છે ગામની અંદર, એ લગભગ 2-3 કિલોમીટર અંદર છે, તે બહુ જ ખરાબ છે મિત્રો। તો અહીં તમારી પ્રાઇવેટ ગાડી 4 વ્હીલર છે તો નહીં આવી શકે। અહીં જે પહેલાં જૂના મોડલ જે જીપો હતી એ અહીં ચાલુ છે, તો એનામાં અંદર આવીને આપણે પહોંચી શકીએ છીએ। અને મિત્રો, બાઇક હોય તો બહુ સાવધાનીથી આપ આવી શકો છો, પરંતુ સાવધાની રાખજો, કારણ કે સ્લીપ થવાનો બહુ ભય રહે છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે મિત્રો। એકદમ પહાડી ઇલાકો છે, જંગલવાળો, એટલે જંગલમાંથી રસ્તો બનાવ્યો છે હાલમાં। તો ઊંચા નીચા પહાડો અને રેતી વધારે છે મિત્રો। તો જમીનનો કલર પણ એવો છે કે આપણને ખબર નથી પડતી કે રેતી છે કે કઠણ જમીન છે કે શું છે, એટલે એના ઉપરથી બાઇક આપણી સ્લીપ થઈ જાય। તો મિત્રો, સાચવીને આવજો, આપણે ફરવા માટે આવીએ છીએ, તો પોતાના સલામતીની આપ પૂરેપૂરી જાણકારી અને જોઈ જાણીને જાવજો મિત્રો। અને અહીંનું લોકેશન બહુ સારું છે મિત્રો। તો આ જગ્યાએ આપ દેશ વિદેશમાં બહુ વખણાય છે મિત્રો। તો મને પણ ખબર પડી આ જગ્યાની કે આ તો મારી બાજુમાં જ છે, લગભગ 60 કિલોમીટર થાય મારા ગામથી। તો મેં જોયું તો મને એમ થયું કે આ આપણી આજુબાજુ આવી જગ્યા છે, દેશ વિદેશમાં વખણાય છે, અને આપણને પણ આ જગ્યા વિશે જાણવા જેવું જોઈ આવીએ તો ખબર પડે શું છે આ। તો મિત્રો, હું પણ અહીં પહોંચી આવ્યો છું અને મારા મિત્ર સાથે, અને આ જગ્યા જોતાં જ એવું લાગ્યું એક એક પથ્થર આપણને કંઈક કહી રહ્યો છે અને એક એક દ્રશ્ય નવું બતાવી રહ્યા છે પથ્થરો, જોઈ શકો છો આપ મિત્રો। તો
જે કુદરત પ્રેમી છે એને જ ખબર પડશે મિત્રો, જે નેચર, જે કુદરતી વસ્તુને ઓળખતા હોય. કારણ કે આપણે હીરાની ઓળખ કરવી હોય તો ઝવેરી પાસે જ થાય. તો આ પણ એવું જ છે એક લોકેશન મિત્રો. આમ બહારથી જોશો તો તમને ખાલી પથ્થર દેખાશે કે ભાઈ આ તો નદી છે અને પથ્થરો છે, અહીંયાથી નદી વહે છે, બીજું કાંઈ નથી, પાણી ભરેલું છે. પણ મિત્રો આ એ ઘણું અલગ છે તો એ જ વસ્તુ, પરંતુ જોવાનું જે નદીઓ તો ઘણી જોઈ છે, પથ્થરો જોયા છે, પરંતુ આ લોકેશન એક અલગ જ પ્રકારનું છે. અહીં પાણી ભર્યું રહે છે એટલે એનું નામ ધ્રોહ રાખ્યું છે. અને મિત્રો પથ્થરો એવા છે અલગ અલગ, એના કલર જોઈ શકો છો આપ, એકદમ ચટાકેદાર કલર અને વિશાળ મોટા મોટા પથ્થરો મિત્રો. અને દરેક પથ્થરમાં આપ આકૃતિ જોઈ શકો છો મિત્રો. કંઈક ને કંઈક આકૃતિ હોય છે પથ્થરોમાં. તો આપણે ધ્યાનથી જોશું તો વિડીયોમાં આપ જોશો તો આપને પોતાને ખ્યાલ આવશે. મારા કહેવાથી વધારે આપ ધ્યાનથી વિડીયો જોશો તો આપને પોતાને ખબર પડશે કે શું છે. અને આપ અહીં આવશો તો ટાઈમ કાઢીને આવજો. અને હમણાં તો બહુ ઠંડી છે, શિયાળાનો ટાઈમ છે, તો ઠંડી વધારે હોવાથી અમે થોડાક મોડા પહોંચે મિત્રો. છતાંય આપણે જેટલું ટાઈમ મળ્યું એટલું આપણે અહીં જોયું, છતાંય પૂરેપૂરું જોઈ નથી શક્યા મિત્રો. વિચાર કરો તમે, આટલું જોવા જેવું છે જો ધ્યાનથી તમે જોશો તો શિયાળામાં આપ ફરવા આવી શકો છો મિત્રો, અને ઉનાળામાં પણ આપ આવી શકો છો. પરંતુ ઉનાળામાં પાણીની સુવિધા કદાચ ન હોય, અહીં જંગલ છે તો પીવાનું પાણી સાથે લાવજો મિત્રો. અહીં તો બોટલો તો મળે જ છે, છતાં કદાચ બોટલ બંધ હોય તો પાણી ન મળે તો પાણી સાથે લાવવાનું મિત્રો, ભૂલતા નહીં. કારણ કે એક જંગલ એરિયા છે આ. અને ચોમાસામાં મિત્રો આવો તો બહુ સાવચેતી રાખજો, કારણ કે ચોમાસામાં આ નદી ભરપૂર પાણીથી વહે છે, જે અમે પૂરેપૂરું અહીં એનું અવલોકન કર્યું અને જોયું અમે. કારણ કે અમારા અહીંયા ગામડામાં નદીઓ, નાળા અને ઝરણા બહુ છે, તો અમે એનો જોયા છે, તો અમને ખબર પડે કે કેટલી આની ઊંચાઈ છે અને કેટલું પાણીનું વહેણ છે. તો આનમાં પણ અમે જોયું લગભગ 20-25 ફૂટ ઉપર પાણી, નદીમાં પાણી વહે છે. તો બહુ વધારે કહેવાય. જે હોટલ છે અહીંની, એ હોટલ સરખું લગભગ કે હોટલને ઉપર પણ પાણી ચડી જતું હશે. તો પાણીનું વહેણ બહુ વધારે છે. તો ચોમાસામાં આવો તો મિત્રો બહુ ધ્યાન રાખવાનું અને એક સાઈડથી જ ઊભીને જોવાનું, અને અંદર કેદી નાહવા કે જવાનું નહીં મિત્રો. પાણી ઓછું હોય કે વધારે હોય, સાઈડમાંથી આપ પાણીને હાથથી છોઈ શકો છો, પરંતુ અંદર રિસ્ક નહીં લેવાનો. કારણ કે આપણે ફરવા માટે આવ્યા છીએ મિત્રો, જીવન બહુ અમૂલ્ય છે. પાણી વધઘટ હોઈ શકે છે, અંદર કાંઈ પણ હોઈ શકે છે, તો આપણને કોઈ નુકસાન ન થાય એ માટે સાવચેતી રાખવી જરૂરી છે મિત્રો. તો મિત્રો વિડીયો થોડોક લાંબો થઈ શકે છે, પરંતુ જોશો તો બહુ મજા આવશે આપને. કારણ કે જેટલું બને એટલું મેં એક એક પથ્થરનું આપને વિડીયો અને એનું દ્રશ્ય બતાવવાની કોશિશ કરી છે મિત્રો. તો બહુ વધારે એવી જોવા જેવા પથ્થરો અને જગ્યાઓ, ઊંચી નીચી, વણાકોવાળી અને ખાડાવાળી ઘણી જગ્યા છે. તો આપણે એના અંદરથી જેટલું થઈ શકે છે એટલું તમને બતાવવાની કોશિશ કરી છે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો આ પાણી ભરેલું છે અહીં, અને આ ખાંચા વચમાંથી પાણી વહેન કર્યા છે, અને પથ્થરને કોતરીને પાણી અહીં વહ્યું છે મિત્રો. અને આ પાણીનું દ્રશ્ય આપ મારી પાછળ જોઈ શકો છો, અને પથ્થર પણ પાછળ કેવા લાગી રહ્યા છે. બહુ સુંદર અને પ્રાકૃતિક દ્રશ્ય. અને અહીં મિત્રો આપ સુકૂનથી બેસી શકો છો, વાતચીત કરી શકો છો મિત્રો, અને આપ સમય કાઢી શકો છો. ફેમિલીથી આવો તો બહુ મજા આવશે મિત્રો. જુઓ મિત્રો આ પથ્થરને તમે જુઓ કે કેવી રીતના આ પથ્થર કેવો ગળાઈ પાણીમાં, અને ઉપર જાણે કોઈનો પગ હોય એવી રીતના જોઈ શકો છો. અને આ ગોલ પથ્થર અડધો ઘસાઈ ગયો છે ને અડધો હજી જમીનની અંદર છે મિત્રો. આવા ઘણા પથ્થરો છે જે કંઈક ને કંઈક દ્રશ્ય આપને બતાવી. અને આ મિત્રો આગળ આપ જોઈ શકો છો આ પ્રાકૃતિક રીતે કેવું દ્રશ્ય બનાવ્યું છે. આ પથ્થર જોઈ શકો છો આપ ગોલ
જાણે શિવલિંગ હોય વચમાં ને ચારે બાજુ ગંગા નદી વહેતી હોય એના જેવું દ્રશ્ય છે મિત્રો. તો એકદમ ધ્યાનથી જોશો તો આપને ખબર પડશે મિત્રો, બહુ જોવા જેવું છે. અને આ પથ્થરમાં તો જાણે હીરા મોતી ટાંક્યા હોય મિત્રો. લાલ કલરના આપ જોઈ રહ્યા છો અંદર પથ્થર જે દેખાય છે, જાણે ચમકતા ચટાકેદાર, જાણે હીરા અંદર રાખ્યા હોય પથ્થરમાં નીકળ્યા હોય એવી રીતના અનોખા જ કાંઈ પથ્થર છે અહીંના. અને એનો કલર તો મિત્રો હાલમાં કચ્છમાં ઠંડી પણ બહુ વધારે પડી રહી છે. અને ખાસ કરીએ તો નલિયા તાલુકામાં તો અમારો જે ગામ છે એ નલિયા તાલુકાની બાજુમાં જ આવેલું છે. તો અહીં ઠંડી બહુ વધારે છે મિત્રો, જેને કારણે હાલમાં બહુ તકલીફ પડી રહી છે. ઠંડીને કારણે ટુ વ્હીલથી બહાર નીકળવા જેવું નથી. છતાંય આપણે અહીં આવ્યા છીએ અને આ લોકેશનનો બહુ પવન પણ લાગી રહ્યો છે મિત્રો જોરથી. તો મિત્રો કડિયા ધ્રોહના વિડીયો તો તમે વધારે ઘણા જોયા હશે આ યુટ્યુબ ઉપર, પરંતુ આ જે વિડીયો છે અમારો એ બહુ ખાસ છે. ને આપ ધ્યાનથી જોશો તો આપને પોતે ખબર પડશે, કારણ કે મેં જે રીતના બતાવ્યું છે આનમાં દ્રશ્ય જે પથ્થરોના અને જગ્યાઓના, એ એકદમ એવા તમને સચોટ કોઈ નહીં બતાવ્યા હોય. અને વિડીયો થોડોક લાંબો હશે મિત્રો, પણ જોયા જેવો છે. તો એક એક પથ્થરો અને એક એક અંદર એની આકૃતિઓ બતાવવાની કોશિશ કરી છે મિત્રો મેં. આ જોઈ શકો છો આપ ગોળ આકારનું આ ઘર્ષણથી એક એવો પથ્થર બની ગયો છે મિત્રો. તો બહુ ધ્યાનથી જોવા જેવો છે આ જગ્યા, અને બહુ ખીણ ઊંડી છે મિત્રો. આ અહીં પાણી ભરેલું છે ઉપરથી. આપ હરો ફરો તો બહુ ધ્યાન રાખવાનું, કંઈ પગ આપનો સ્લીપ ન થઈ જાય અને પડી જવાનો ભય છે મિત્રો. તો સાવચેતીથી અહીં હરવું ફરવું અને જગ્યા જોઈને હાલવું. નીચે કદાચ ઉતરીને તમે હાલો તોય ધ્યાન રાખવાનું, કારણ કે પાણીની આસપાસ દલદલ હોઈ શકે છે. અંદર પગ તમારા ગળી જાય અને આપ નુકસાન આપને થઈ શકે છે મિત્રો. તો જોઈ જાણીને આપ અહીં હલચલ કરી અને ફરવું. અને આ તરફ આપ જોઈ શકો છો મિત્રો વિશાળ પથ્થરો જે ચટ્ટાનો એક ઊભી છે. તો પહેલા નદી આવી જ ઉપર આ પથ્થર હશે, અને આ રીતના પાણી જો વેન છે પાણીનો મિત્રો, એ વેનના કારણે જ આ બધી જગ્યા અહીં પથ્થરો ધોવાણા છે. અને ધોવાઈ અને એને એવા રીતના બનાવી લીધા છે કે જાણે આપણે જોતા જ રહીએ. અને અહીં રેતી પણ સારી છે, રેતીમાં આપ બેસીને છોકરા પણ નાના મોટા આપણા ભેરા હોય તો એ પણ રેતીની બહુ મજા આવે રમવામાં રેતીમાં. તો રેતી બહુ સારી છે મિત્રો, ચોખ્ખી એકદમ ખાંડ જેવી કચ્છની રેતી વખણાય છે મિત્રો. જે આ સફેદ પથ્થરો છે એ સફેદ પથ્થર પાણીના ઘસારાથી એનામાંથી રેતી બને છે મિત્રો. અને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો તો તમારો અભિપ્રાય બહુ જરૂરી છે. તો કમેન્ટ બોક્સમાં પ્લીઝ લખીને જણાવશો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને વિડીયો સુંદર લાગે તો, સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો મિત્રો, અને બને તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જોઈ લો જગ્યા મિત્રો, આ પથ્થર આપ ગોલ અને વચમાં જાણે કાચબો બેઠો હોય કે કાચબાના ઈંડા હોય એવું કંઈક આમ તો લાગે કે માળો છે કે શું છે. આમ જગ્યા કઈક દ્રશ્ય આપને બતાવી શકે છે શું છે આ. એવા પથ્થરો અહીંના મિત્રો વિચિત્ર પ્રકારના કંઈક ને કંઈક કેટલી આકૃતિઓ મનગણના આપણી બનાવી શકીએ. અને મિત્રો આવા જ વિડીયો માટે જોવા માટે, નવા લોકેશન અને નવા વિડીયો જોવા માટે બને રહો અમારા વિડીયોમાં. ને મળીશું ફરી નવા લોકેશન અને નવા વિડીયોમાં. તો મિત્રો એકદમ ધ્યાનથી જોતા રહો. અગર તમે અહીં નહીં આવી શકો એવું હોય તો આ વિડીયો દ્વારા આપ જોઈ શકશો પૂરેપૂરું. મેં બતાવવાની કોશિશ કરી છે કડિયા ધ્રોહ ને એક જગ્યા. તો આપ જોઈ અને પોતાને એમ થશે કે જોવા જેવું છે એમ. ને બીજા વિડીયો કરતાં પણ સારો આપણે પ્રયત્ન કરે છે તમને લોકેશન બતાવવાની. તો ફરી મળીશું મિત્રો
તો આવજો.